જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે। વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને ટચ કરી લેજો જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી શકે। હા, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો છે, ઓલ મટીરિયલ મળી શકે તમને। एहे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, सुके सुके सुके।